હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ ભાવના માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પરેશ પ્રભુજી, દંડવત પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ પ્રભુજી. કર સાહેબ, દંડવત પ્રણામ. આજે અમરીશ પ્રભુજી યુટ્યુબ પર લાઈવ બ્રોડકાસ્ટ થઈ ગયું છે. પ્રભુજી મેઇન ચેનલ માં જાય છે, જે આપણે નથી કરવા, આપણે ગુજરાતી ચેનલ પર અપલોડ કરવાનું છે. અચ્છા, એવું છે. તો હા. રેકોર્ડ કરું. રેકોર્ડ જ કરવાનું છે, અને રેકોર્ડ કરેલા બધા ના ફાવે તો દરબાર પ્રભુને કે કોકને મોકલી દેજો. ના એટલે આજે હું ફોન કરીશ કે રેમિકા આજે આવશે એટલે જરાક જોઈ લેશે. ઓકે, તો રેકોર્ડ કરું. યુટ્યુબ બંધ કરું ને? ના, યુટ્યુબ બંધ કરી દઉં ને? બંધ કરી દો. ઇવન આજે નવી બેચ ચાલુ થશે પણ રેકોર્ડ થશે ને પછી અપલોડ થશે. અત્યારે યુટ્યુબ ચાલુ છે ખરી? યુટ્યુબ સેન્ટ્રલ ની ચાલુ છે, ના. આપણીમાં ડાયરેક્ટ લાઈવ નથી કરી શકતા આપણે. અચ્છા, તો આપણામાં અત્યારે ચાલુ થોડું અટપટું છે એમ. અને આ જે ચેનલ લિંક છે આપડી 8 PM ની, એમાં નથી થતું. બાકીની ચેનલમાં ડાયરેક્ટ લાઈવ થાય છે. બરાબર. એટલે આમાં અત્યારે મેં કર્યું છે પણ એવું નથી લાગતું. લાઈવ થયેલું છે, લાઈવ બતાવે છે. બતાવે છે? હા. હવે તો એને એન્ડ કઈ રીતે કરવું? લાઈવ પર ક્લિક કરશો એટલે એન્ડ થઈ જશે. સ્ટોપ લાઈવ લખ્યું છે ને, એના પર ક્લિક કરશો એટલે સ્ટોપ લાઈવ